Hi friends, welcome to my YouTube channel Cooking Fooding. તો આજે બનાવશું આપણે ઈડલી ને ઢોસાની ચટણી લાલ મરચાની. તો લાલ મરચા તાજા હોય તો એની બનાવી શકો છો, તો સૂકા મરચાની પણ બનાવી શકો છો. તો હાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. ફ્રેન્ડ્સ, ઈડલી છે, ઢોસા છે, ઈદડા છે, એની સાથે તમે મેંદુ વડા છે, એની સાથે તમે લાલ ચટણી પણ બનાવી શકો છો. તો એ આપણે આજે બનાવશું. તો આ છે લીલું નાળિયેર છે, એને એકદમ છાલ ઉતારી લીધી છે અને એકદમ પીસ કરી લીધા છે. અને આ સિંગના બી છે, માંડવીના બી, એ મેં શેકી લીધા છે. શેકીને આપણે આમાં એડ કરવાના છે. આ લાલ મરચા છે, સૂકા છે, એ મેં 3-4 લીધા છે. આ લસણની કળી છે, એ મેં 5-6 લીધી છે, એ પણ આપણે એડ કરવાની છે. અડધી ચમચી જીરું એડ કરવાનું છે. 1 ચમચી મીઠું એડ કરવાનું છે. હવે આપણે આમાં મીઠું એડ થઈ ગયું છે. મીઠું તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. આંબલીનું પલ્પ માંથી પાણી કર્યું છે, તો આપણે 2 ચમચી આંબલીનું પાણી એડ કરવાનું છે. તમે લીંબુ પણ એડ કરી શકો છો. જો તમારી પાસે આંબલીનું પાણી ન હોય તો તમે લીંબુ એડ કરી શકો છો. તો આવી રીતે આપણે પાણી એડ કરી આંબલીનું આપણે થોડું પાણી એડ કરી દઈશું. પીસી લેશું આપણે. તો આપણે ચેક કરી એકદમ સરસ પેસ્ટ સરસ થઈ ગઈ છે. એકદમ સ્મૂથ પેસ્ટ બનાવવાની છે એકદમ. હવે આપણે એને વઘારી દઈશું. તો ફ્રેન્ડ, જો તમારે પતલી કરવી હોય તો તમે આ જે મિક્સર જાર છે, આપણે એમાં પાણી એડ કરી થોડુંક આમાં એડ કરવાનું છે. જેટલી પતલી પણ થઈ જશે અને આપણે જે મિક્સરમાં મસાલો ચોટ્યો હોય એ પણ અંદર આવી જશે. તો આવી રીતે આપણે પતલી કરી લેવાની છે. અમારા ઘરે બધાને પતલી જ ભાવે છે, કેમ કે અમારે સંભાર ને ઈડલી કે ઢોસા સાથે ખાય છે, એટલે હું પતલી રાખું છું. તો આવી રીતે આપણે પતલી કરી લેવાની છે અને વઘારી લેવાની છે. તો આપણે વઘારવાની છે ચટણી. તો આપણે 1 ચમચી આમાં તેલ એડ કરશું અને અડધી ચમચી રાઈ એડ કરશું. અને અડદી દાળ છે, એ આપણે અડધી ચમચી અડદની દાળ એડ કરશું. એટલે આપણે એમાં લાલ મરચાં એડ કરશું. આપણે 2 લાલ મરચાં એડ કરવાના છે, સૂકા લાલ મરચાં છે. અને આ મીઠા લીમડાના પાન છે. ફ્રેન્ડ્સ, આમાં ઘણા ખાંડ અને ગોળ એડ કરતા હોય છે. જો તમારે ખાંડ કે ગોળ એડ કરવા હોય તો તમે ચટણીમાં જ્યારે પીસો ને ત્યારે તમે એડ કરી શકો છો. વઘારમાં કરશો તો તમારે ગોળ અથવા ખાંડ બળી જશે અને સ્મેલ આવશે, નહીં સારું લાગે. એટલે એના કરતાં તમે આવી રીતે અંદર એડ કરજો. આપણે હળદર એડ કરવાની છે. થોડી હળદર એડ કરી દઈશું અને જે ચટણી બનાવી છે એમાં આ વઘારને એડ કરવાનો છે. એકદમ અંદર વઘાર મિક્સ કરી દેવાનો છે. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સરસ આપણી ચટણી લાલ બની છે. તો સર્વિંગ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણી લાલ ચટણી રેડી છે. લાલ સૂકા મરચાંની આપણે બનાવી છે. તમે લીલા મરચાંની પણ બનાવી શકો છો. એ મેં તમારી સાથે શેર કરી છે. અને આ છે આપણે તમે ઢોસામાં ખાઈ શકો છો, ઇડલીમાં ખાઈ શકો, મેંદુ વડામાં, તમે સાઉથ ઇન્ડિયનની કોઈ પણ રેસીપીમાં તમે ચટણી ખાઈ શકો છો. અને આનો ટેસ્ટ પણ બહુ સરસ આવે છે. સુગંધ તો એટલી સરસ આવે છે કિચનમાં કે તમે બનાવશો એટલે તમને ખબર પડશે કે ચટણી એકદમ સરસ બને છે. તમે પણ બનાવો ઘરે અને મને કોમેન્ટમાં લખો કે તમે આ લાલ મરચાંની સૂકા મરચાંની ચટણી કેમ બનાવો છો. તો આઈ હોપ તમને આ સૂકા લાલ મરચાંની ચટણી ગમી હશે. તો લાઈક કરો, શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ ફ્રી છે. થેન્ક યુ.